હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાચા શક્કરિયામાંથી વેફરની રેસીપી। આ રીતે વેફર બનાવીને તમે તેને નવરાત્રિમાં ખાઈ શકો છો, અથવા તો કોઈ પણ ઉપવાસ હોય તેમાં પણ તમે તેને ખાઈ શકો છો। આ વેફર એકદમ ક્રિસ્પી બને છે, ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ। તેના માટે આપણે 400 ગ્રામ શક્કરિયા લીધા છે। પહેલાં તો આપણે શક્કરિયાની સેલ છે તેને કાઢી લેશું। અત્યારે આપણે બધા શક્કરિયાની સેલ નથી કાઢવાની, અત્યારે આપણે એક શક્કરિયાની સેલ કાઢી લેશું, કેમ કે આપણે બધા શક્કરિયાની સેલ કાઢશું તો શક્કરિયા છે તે કાળા પડી જશે। તો આ રીતે આપણે શક્કરિયાની સેલ છે તેને કાઢી લેશું। આ રીતે આપણે એક શક્કરિયામાંથી સેલ છે તેને કાઢી લીધી છે। હવે આપણે વેફર પાડવાનું મશીન લઈ લેશું અને તેમાંથી વેફર બનાવી લેશું। વેફરને તમારે ડાયરેક્ટ કડાઈમાં પાડવી હોય તો પણ તમે પાડી શકો। આ રીતે આપણે વેફર છે તેને પાડી લેશું। તો આ રીતે તમે જોઈ શકો છો કે વેફર છે તે આસાનીથી પડી જાય છે। તો આ રીતે આપણે પહેલાં વેફર બનાવી અને રેડી કરી લેશું। આ રીતે આપણે એક શક્કરિયામાંથી વેફર છે તેને પાડી લીધી છે। હવે આપણે એક વાટકો લેશું, તેમાં આપણે 1 ચમચી ભરી અને સેંધા મીઠું નાખી દેશું। હવે તેમાં આપણે થોડુંક પાણી નાખી દેશું, મીઠાને આ રીતે મિક્સ કરી દેશું। મીઠું આપણું પાણીની સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે। તેલને પણ આપણે ગરમ કરવા માટે રાખી દીધું છે। તેલ પણ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે તેમાં આપણે વેફરને નાખી દઈએ। આ રીતે વેફરને આપણે તેલમાં સારી રીતે મિક્સ કરી દઈશું। આ રીતે વેફરને આપણે તેલમાં છૂટી કરી દીધી છે। હવે આપણે મીઠાનું પાણી બનાવીને રાખ્યું છે, તેમાંથી 2 નાની ચમચી તેમાં આપણે પાણી નાખી દઈશું। આ રીતે ધીમા ગેસ ઉપર આપણે વેફરને આ રીતે પલટતા જશું અને તળી લેશું। વેફર આપણી ક્રિસ્પી થાય ત્યાં સુધી વેફરને આપણે તળી લેશું। વેફરને આપણે ધીમા ગેસ ઉપર જ બંને સાઈડમાં ફેરવતા ગયા છીએ અને વેફરને તળી લીધી છે। વેફર પણ આપણી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે। હવે તેને કાઢી લઈએ। આ રીતે વેફર બનાવશો તો વેફર એકદમ ક્રિસ્પી બનશે। આ રીતે સ્ટેપ કરશું તો તેમાં તેલ હશે તે બધું નીકળી જશે। આ રીતે તમે જોઈ શકો છો કે વેફરમાંથી બધું તેલ નીકળી ગયું છે। હવે તેને કાઢી લઈએ। તો વેફરને આપણે એક ડીશમાં કાઢી લેશું। હવે આપણે આ જ રીતે બધી વેફરને તળી અને રેડી કરી લેશું। આ રીતે આપણે બધી વેફરને તળી અને રેડી કરી લીધી છે। વેફરને તમે જોઈ શકો છો કે વેફર આપણી એકદમ ક્રિસ્પી બની છે। આ રીતે વેફર બનાવી તમે તેને નવરાત્રિમાં અથવા તો કોઈ પણ ઉપવાસમાં પણ ખાઈ શકો છો। ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે। સાથે સાથે આ વેફર છે તે એકદમ ક્રિસ્પી બને છે। વેફરને તમે જોઈ શકો છો। તો મારી આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક કરી કોમેન્ટ કરી દેજો। ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો મળીએ એક આવી જ નવી રેસીપીની સાથે। ત્યાં સુધી બધાને જય માતાજી।